વંટોળ ફૂંકાઈ રહ્યું છે। ભારે પવન ફૂંકાતા દુકાનના પડદા હવામાં ઉડી રહ્યા છે। સમગ્ર વિડીયો સોશિયલ મીડિયા પર હાલમાં વાયરલ પણ થઈ રહ્યું છે। ભારે પવન આપ જોઈ રહ્યા છો તિથલ બીચ પર આ પતરા ઉડી રહ્યા છે। ભારે પવન છે। જે દુકાનદારો હોય છે એ દુકાનદારોના આ જે શટર હોય છે, લારી હોય છે, છાંયડા કરવાની જે જગ્યા હોય છે, આપ જોઈ રહ્યા છો કવર ઉડી રહ્યા છે। વલસાડમાં ભારે પવન ફૂંકાઈ રહ્યું છે। ગુજરાતમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છે। તિથલ બીચ પર ભારે પવન ફૂંકાયું છે અને ભારે પવન સાથે વંટોળ પણ ફૂંકાયું છે, જેના કારણે પતરા પણ ઉડી રહ્યા છે। સતત બીજા દિવસે વલસાડમાં વરસાદ છે। વલસાડ